हेलो एवरीवन, वेलकम बैक टू माय चैनल। आई एम उर्वी जोशी एंड टुडे वी आर गोइंग टू डिस्कस अबाउट समरी ऑफ द पोयम लीव दिस चांटिंग बाय रविंद्रनाथ टैगोर। दिस कंटेंट बिलोंग्स टू मेन इंग्लिश स्टूडेंट्स और कोर इंग्लिश पेपर स्टूडेंट्स सेम नंबर 5 एंड द पेपर कोड इज़ 512। सो टुडे वी डिस्कस और एक्सप्लेन द रियल टेक्स्ट ऑफ द पोयम। आफ्टर दैट वी विल डिस्कस अबाउट रविंद्रनाथ टैगोर and followed by the summary notes of this poem. And also guys, you don't have to write anything from this video lecture because you will also get a PDF notes as I shared a link of these notes into the description box below, where in this description box you can also find my Telegram channel's link, where you can get an information about offline tuition classes regarding spoken English as well as main English literature students. Okay, so without any further delay, let's move on to the video. Leave this chanting मतलब मंत्र माड़ा जाप चांटिंग मतलब थे जाप लीव एट आ थे लीव एट छोड़व ओके लीव दीस चांटिंग एट कि आ मंत्र जाप जो है ये छोड़ी दहो बाय रविन्द्रनाथ टैगोर। टैगोर ने आ लखेली पोयम छे। ओके, लीव दीस चांटिंग, चांटिंग एटले मंत्र, सिंगिंग एंड टेलिंग अ बीट्स, बीट्स एटले मणका, जे माड़ा होय एना मणका होय छे ते। हुम डोस्ट धाव वर्शिप इन धीस लोनली, डोस्ट धाव, धाव मतलब योर, वर्शिप एटले पूजा, इन धीस लोनली डार्क कॉर्नर, डार्क कॉर्नर एट अंधारू, अंधारियु जगह, कॉर्नर एट खूणो एट अंधारा खूणा में। ऑफ अ टेम्पल विथ डोर्स आर ऑल शट, शट एट बंद। ओपन धाइन आईज, धाइन मीन्स योर, एंड सी धाय गॉड मीन्स योर्स, गॉड इज नॉट बिफोर दी, बिफोर यू। ओके, पहले समझ लें, लीव दीस चांटिंग एंड सिंगिंग एंड टेलिंग द बीट्स। तमे जे मंत्र जाप करी रह्या छो ए जाप छोड़ी दो, ए पूजा छोड़ी दो, जे भजन तमे गाई रह्या छो ए छोड़ी दो, अने जे मणका ने घसो छो ए पण छोड़ी दो। वाय, हुम डोस्ट धाव वर्शिप इन दीस लोनली डार्क कॉर्नर ऑफ अ टेम्पल विथ डोर्स ऑल आर शट। तमे जे ईश्वर ने आ अंधारा खूणा में बेसीने पूजी रह्या छो, जे मंदिरना दरवाजा पण बंद छे। ओपन थाइन आईज, तमारी आँखों ने खोलो, सी दाय गॉड इज नॉट बिफोर दी, तमारो ईश्वर तमारी सामे नथी, तमारा समक्ष नथी। एनो मतलब एवं नहीं कि मंदिर की जो मूर्ति है चोरी थी गई है, बट अहीं कहेलू है ओपन थाइन आईज मतलब कि तमारी जो इंटरनल तमारी मन की आँखों है खोली ने जुओ, तमारो ईश्वर जेने तमे पूजी रहा छो, जेना माटे तमे मंत्र जाप करी रहा छो, एनी मूर्ति अहीं छे पण ए पोते अहीं नथी। एनो मतलब कि जेने आखी दुनिया ने बनावी छे, आखी सृष्टि ने बनावी छे, एटली सुंदर बनावी छे, तो तमने शू लागे छे कि आखी सृष्टि ने छोड़ी ने मात्र आ पत्थर की मूर्ति में बैठेलो हसे? आवु रविन्द्रनाथ टैगोर टकोर करे छे। ही इज देर वेर द टीलर इज टीलिंग द हार्ड ग्राउंड, टीलर एटले कि थसे खोदकाम करवा वाला, टीलिंग एट टीपव तोड़व, हार्ड ग्राउंड, हार्ड एट टफ, ग्राउंड एट जगह। देर द पाथ मेकर्स, पाथ मेकर्स एट रस्ता बनावना, पाथ एट रस्तु, मेकर्स एट बनावना, रस्ता बनावना। ब्रेकिंग द स्टोन्स, ब्रेकिंग एट तोड़व, स्टोन्स एट पत्थर। ही इज विथ धेम इन शन एंड शावर, शावर एट हेवी रेन। And his garment is covered with dust. Garment એટલે કપડાઓ, covered એટલે ખરડાયેલા, કવર થયેલા, ખરડાયેલા, ભરાયેલા, ખરડાયેલા અથવા ભરાયેલા, with dust માટી. Put off thy holy mantle and even like him come down on the dusty soil. Soil એટલે માટી અથવા રેતી. ઓકે, જોઈ લઈએ. He is there. तमारो ईश्वर क्या छे? तो तमारो ईश्वर त्यां छे, वेर, जहाँ। द टीलर इज टीलिंग द हार्ड ग्राउंड, ज्यां जे खोदकाम करवा वाळो छे एक एक टफ ग्राउंड ने तोड़ी रह्यो छे, एना माटे मेहनत करी रह्यो छे। एंड द पाथ मेकर्स ब्रेकिंग द स्टोन्स, अने रस्तो बनावनार जे छे ए पत्थरो ने तोड़ी रह्यो छे। ही इज विथ देम इन शन एंड द शावर, तमारो ईश्वर एमनी साथे उभेलो छे
સખત તડકામાં અને વરસાદમાં પણ એની સાથે છે. એન્ડ હિઝ ગાર્મેન્ટ ઇઝ કવર્ડ વિથ ડસ્ટ, અને એના કપડાં જે છે એ પણ કંઈ બહુ ચોખ્ખા નથી. કેમ કે જનરલી આપણે એવું માનીએ કે મંદિર જવું છે તો સારા સરસ મજાના ચોખ્ખા કપડાં પહેરીને જઈએ તો જ ઈશ્વર આપણને મળશે, પણ અહીં કહેલું છે કે ઈશ્વર એની સાથે છે તડકામાં વરસાદમાં. અને એમના કપડાં જે છે એ પણ માટીથી ખરડાયેલા છે, કેમ કે એણે મહેનત કરેલી છે, રસ્તો તોડેલો છે, પથ્થરો તોડે છે, તો સીધી વસ્તુ છે કપડાં સાફ સુથરા નહીં હોય. પુટ ઓફ ધાય હોલી મેન્ટલ, તારું જે આ મગજ છે એના જે અંદર ભરેલી જેટલી પણ અંધવિશ્વાસો છે, અંધશ્રદ્ધાઓ છે, એને છોડી દે. ઇવન લાઇક હિમ કમ ડાઉન ઓન ધ ડસ્ટી સોઇલ, અને તારું જે મંદિર છે એને છોડીને નીચે આવો. કેમ કે આપણે મંદિરમાં બેઠેલા છીએ એવું આગળનામાં આવેલું હતું સ્ટાન્ઝામાં, તો અહીં કહેલું છે એન્ડ ઇવન કમ ડાઉન, નીચે ઉતરો ઓન ધ ડસ્ટી સોઇલ, અને આ રેતીમાં નીચે ઉતરીને જો તારો ઈશ્વર આની સાથે ઉભેલો છે. ડિલિવરન્સ એટલે મુક્તિ, મોક્ષ. વેર ઇઝ ધ ડિલિવરન્સ ટુ બી ફાઉન્ડ, ફાઉન્ડ એટલે મળવું, શોધવું. અવર માસ્ટર હિમસેલ્ફ હેઝ અ જોયફુલી ટેકન, માસ્ટર એટલે ગોડ, ગોડ માટે વપરાયેલો છે આ શબ્દ. જોયફુલી એટલે ખુશીથી, આનંદ સાથે. ટેકન એટલે લેવું. અપોન હિમ ધ બોન્સ ઓફ ક્રિએશન, બોન્ડ એટલે બનાવવું, એક કનેક્શન. આપણે કહીએ ને આની સાથે મારું એક બોન્ડ છે, કનેક્શન. ક્રિએશન એટલે રચનાકાર, રચનાકાર, રચના કરવું, સોરી રચના કરવી. ક્રિએશન એટલે રચના થશે, ક્રિએટર્સ એટલે રચનાકાર થશે. હી ઇઝ બાઉન્ડ વિથ અસ ઓલ ફોર એવર, અહીં બાઉન્ડ એટલે જોડાયેલું. વિથ અસ ઓલ ફોર એવર, હંમેશા માટે. સમજી લઈએ, ડિલિવરન્સ મુક્તિ મોક્ષ. વેર ઇઝ ધીસ ડિલિવરન્સ ટુ બી ફાઉન્ડ, તો આ મુક્તિ ક્યાં મળશે, ક્યાં શોધશું આપણે એને. અવર માસ્ટર હિમસેલ્ફ હેઝ જોયફુલી ટેકન અપોન હિમ ધ બોન્ડ ઓફ ક્રિએશન, હી ઇઝ બાઉન્ડ વિથ અસ ઓલ ફોર એવર. કારણ કે આપણો જે માસ્ટર છે જેણે આ સમસ્ત સૃષ્ટિ બનાવી છે, એ ખુશી ખુશી પોતાની જવાબદારીઓ નિભાવે છે, રોજ કંઈક નવી વસ્તુની રચના કરે છે. હી ઇઝ બાઉન્ડ વિથ અસ ઓલ ફોર એવર, એ હંમેશા માટે આપણી સાથે જોડાયેલું છે, હંમેશા આપણી સાથે જોડાયેલું. જેમ એક માં છે એના સંતાન સાથે હંમેશા જોડાયેલી હોય બાય લવ ચેઇન, એવી જ રીતે ગોડ જે છે એ પણ આપણી સાથે જોડાયેલું છે. તો આ સ્ટાન્ઝામાં કહેલું છે કે તમે એવું માનો છો કે એટલા બધા મંત્રો જાપ કરવાથી તમને મુક્તિ મળી જશે, પણ ઈશ્વર પોતે પણ મુક્ત નથી, એ પણ આપણી સાથે જોડાયેલો છે, આપણી સાથે બંધાયેલો છે. આપણા માટે એ પણ દુનિયામાં રોજ નવું નવું કંઈક રચના કરે છે. તો પછી તમે એમ કેમ વિચારી શકો કે તમે બધું છોડીને ફ્રીલી તમે તમારી લાઈફ જીવી શકશો? જે ઈશ્વરે આપણને બધાને બનાવેલા છે એ પણ આપણી સાથે જોડાયેલો છે, તો તમે ફ્રી કઈ રીતે થઈ શકશો? કમ આઉટ ઓફ ધાય મેડિટેશન્સ, મેડિટેશન્સ એટલે ધ્યાન, એન્ડ લીવ અસાઇડ ધાય ફ્લાવર્સ એન્ડ ઇન્સન્સ, ફ્લાવર્સ એટલે ફૂલો, ઇન્સન્સનો મતલબ થશે અગરબત્તીઓ, અગરબત્તી ધૂપ, એના માટે ઇન્સન્સ વાપરશું આપણે. ઇન્સન્સ સ્ટીક એટલે અગરબત્તી, અને આ ઇન્સન્સનો મતલબ થશે ધૂપ અથવા ખુશ્બુદાર વસ્તુઓ જે આપણે ઈશ્વરને અર્પણ કરતા હોઈએ બાય વર્શિપિંગ. વોટ હાર્મ, હાર્મ એટલે નુકસાન, હાની. વોટ હાર્મ ઇઝ ધેર ઇફ ધાય ક્લોથ્સ બીકમ ટેટર્ડ એન્ડ સ્ટેન, સ્ટેન એટલે દાગ ધબા વાળા, ટેટર્ડ એટલે સરવાળા આપણે કહીએ ને, આયરન કરેલા ન હોય એવા. મીટ હિમ એન્ડ સ્ટેન્ડ બાય હિમ ઇન અ ટોઇલ, ટોઇલ એટલે હાર્ડવર્ક, પરિશ્રમ, સખત પરિશ્રમ. ઇન અ સ્વેટ ઓફ ધાય બ્રોઝ, સ્વેટ એટલે પરસેવો. ઓકે, કમ આઉટ ઓફ ધાય મેડિટેશન્સ એન્ડ લીવ અસાઇડ ધાય ફ્લાવર્સ એન્ડ ઇન્સન્સ, તમારા ધ્યાનમાંથી બહાર નીકળી આવો, છોડી દો તમારા ફ્લાવર્સને, તમારા ધૂપ અગરબત્તીઓને, બધું છોડી દો. વોટ હાર્મ ઇઝ ધેર ઇફ ધાય ક્લોથ્સ બીકમ ટેટર્ડ એન્ડ સ્ટેન, શું ખોટું છે એમાં જો તમે તમારા કપડાં જે છે મહેનત કરવાથી દાગ ધબાવાળા થઈ જતા હોય, એના એની અંદર સર પડી જતા હોય, તેમાં હાનિ શું છે? કારણ કે તમને તો ઈશ્વર મળે છે. મીટ હિમ, એમ લોકોને મળો. સ્ટેન્ડ બાય હિમ ઇન અ ટોઇલ એન્ડ ઇન અ સ્વેટ ઓફ ધાય બ્રો, એ પણ બધા આપણા જ બ્રધર્સ એન્ડ સિસ્ટર્સ છે, તેમની સાથે ઊભા રહો, એમને મળો, અને એમના સખત પરિશ્રમની અંદર, એના પરસેવાની અંદર તમે પણ મદદરૂપ બનો, તમને પણ ઈશ્વર જરૂર મળશે. ઓકે, તો ઇન શોર્ટ આની અંદર જે પણ આપણી ટ્રેડિશનલ પૂજાઓ હોય છે કે જેને એ સમયે બહુ માનવામાં આવતું હતું કે આના દ્વારા તમને મુક્તિ મળશે, આના દ્વારા તમારું આ થશે, એ જેને આપણે કહી શકીએ કે એક પરંપરા ચાલતી હતી પૂજાની, એને બ્રેક કરવાની કોશિશ કરી છે રવિન્દ્રનાથ ટેગોરે બાય ધીસ પોયમ. ઓકે, નાવ ટેગોર વોઝ બોર્ન ઇન 7 મે 1861 એન્ડ ડાયટ ઇન 7 અગસ્ટ 1940.
वन हिज रेस्टिंग प्लेस इज केम के आपणे हिंदू हता सो एनी जे पण एशीष हता एने गंगानी अंदर विसर्जित करवामां आवेलुं अने हिज पेन नेम इज भानुसिंगा विच इज हिज पेन नेम एंड द पीरियड ऑफ हिज राइटिंग इज बंगोली रेनेसांस हिज नोटेबल वर्क्स आर गीतांजलि गोरा जनगण मन आर नेशनल एंथम एंड ही हैज ऑल्सो एन अधर नेशनल एंथम रिटन बाय हिम विच इज अमर सोनार बांग्ला विच इज अ नेशनल एंथम ऑफ बांग्लादेश एंड ही गोट अ नोबेल प्राइज इन 1913 फॉर द वंडरफुल वर्क गीतांजलि समरी नोट्स टैगोर हैज रिटन अ गीतांजलि in which almost 105 poems included. This book has been published in 1910. In the year of 1930, he received Nobel Prize for this book. Gitanjali is the collection of poems. Here, Leave This Chanting is the 10th poem from his collected poems. The major theme or subject of this book is to devote God or to worship the God. Gitanjali je che, eni andar 105 kavitaonu collection che, 1910 ma temne lakhi. સોરી 1910ની અંદર એ પબ્લિશ થઈ 1913માં આ જ બુક માટે તેમને નોબેલ પ્રાઇઝ મળ્યું અને લીવ ધીસ ચાન્ટિંગ જે છે એ તેમની ગીતાંજલિની 105 કવિતાઓમાંથી 10મા નંબરની કવિતા છે આખી આખી જે બુક એમણે ગીતાંજલિ લખી છે એનું મેઇન થીમ છે ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા અથવા ઈશ્વર પ્રત્યેની પૂજા ધીસ પોયમ ઇઝ ડિવાઇડેડ ઇન ટુ 4 સ્ટાન્ઝાઝ બાય 18 લાઇન્સ ઇટ ઇઝ રિટન ઇન અ ફ્રી વર્સ કેમ કે આની અંદર તમને કોઈ રાઇમ કોઈ મીટર કંઈ જોવા નહીં મળે The subject of poem is interesting. This throws a light on a traditional way of worshipping to God. Generally, we worship God by offering Him different things like flowers, sweets, essence sticks, dhoops, and so on. But here Tagore says that God doesn't need anything from these, which gives a modern touch to this poem by this new ideology. A nova ideology સાથે એ કહે છે કે જનરલી આપણે આ બધી વસ્તુ ઈશ્વરને ઓફર કરીએ છીએ એને પ્રસન્ન કરવા માટે પણ ઈશ્વરને પ્રસન્ન કરવા માટે આ કોઈ વસ્તુની જરૂર નથી કારણ કે આ દરેક વસ્તુ આપણને ઈશ્વરે જ આપેલી છે સો ઇન ધ ફર્સ્ટ સ્ટાન્ઝા પોઈટ સેડ ધેટ લીવ ધીસ ચાન્ટિંગ બીટ્સ એન્ડ સ્ટોપ સિંગિંગ ધ હિમ્સ હિમ્સ મતલબ થશે ભજન of God because to whom you tries to impress by sitting in the dark corner of the temple he is not there open your eyes which means see your lord by your internal eyes god who is the creator of this beautiful world does he only exist in the small temple no he is always with us or with them who is doing hard work je ishwar ne tame goti rahya chho e a dark corner ni andar thu baithelo hase nahi એ આપણી સાથે છે એ તે લોકો સાથે છે જે હાર્ડવર્ક કરતા હોય છે આવું ફર્સ્ટ સ્ટાન્ઝામાં કહેલું છે એન્ડ ધ સેકન્ડ સ્ટાન્ઝા હી સેડ ધેટ ગોડ ઇઝ ઓલવેઝ લવ ધ હ્યુમન્સ હુ ડુ ધેર વર્ક જે પોતાનું કર્મ કરે છે એને ઈશ્વર હંમેશા પ્રેમ કરે છે એઝ વી સેડ વર્ક ઇઝ વર્શિપ જેમ આપણે કહીએ છીએ કે કર્મ એ જ પૂજા છે ગોડ સપોર્ટ્સ ધેમ હુ ઇઝ ટીલિંગ ધ હાર્ડ સ્ટોન્સ એન્ડ બ્રેકિંગ ધ રોડ્સ બાય ધ લાઇન હી કન્વે ધ મેસેજ ઓફ હાર્ડવર્ક આ લાઇન દ્વારા એણે હાર્ડવર્કનો મેસેજ આપેલો છે And then he said that every human wants is deliverance, mukti. Darek ishwar, darek insan jese mukti jese chhe. Men want to become free from the cycle of birth and death. Apde evu maniye chhe ke ana dwara apde janma ane mrityu na fera mathi chuti jasu. But as he is the creator of a universe, he always serves us by creating something new every day. Apde roj joiye chhe ke roj suraj je chhe, eno suryoday thaye chhe, roj e aathme chhe. તો ક્યાંક એનો પણ જન્મ થાય છે અને એનું પણ મૃત્યુ થાય છે એ પણ આપણે સમજી શકીએ જ્યારે સૂર્યોદય થાય છે ત્યારે રોજ નવા ફૂલો ખીલે છે તો ઈશ્વર જે છે એની ડ્યુટીમાંથી ક્યારે પાછળ નથી હટતો તો આપણે કઈ રીતે આપણે આપણી ડ્યુટીમાંથી પાછળ હટી જઈએ એઝ અ મધર લવ્સ હર ચાઇલ્ડ ગોડ ઓલ્સો લવ્સ અસ બિકોઝ વી આર હિઝ ચિલ્ડ્રન કારણ કે એને આપણને બનાવ્યા છે તો એ આપણો પિતા છે પિતા પરમેશ્વર છે તો પછી જે રીતે બાળકને એની માતા હંમેશા પ્રેમ કરતી હોય એની સાથે હંમેશા લવ ચેઇન દ્વારા બંધાયેલી રહેતી હોય એવી રીતે ગોડ પણ આપણી સાથે બંધાયેલો છે દેટ્સ વાય ઇઝ કનેક્ટેડ વિથ અસ બાય ધ ચેઇન ઓફ લવ દેન હાઉ કેન વી બીકમ અ ફ્રી ફ્રોમ અવર ડ્યુટી તો પછી જો એ પોતાના કર્તવ્યથી પાછળ ન હટતો હોય જે આપણો પિતા છે તો આપણે આપણા કર્તવ્યથી પાછળ કઈ રીતે હટીએ તો ડિલિવરન્સ મેળવવા માટે કરીને તમે જે આ ધૂપ અને અગરબત્તીના ધુવાણા કરો છો એનો કોઈ અર્થ નથી એટ લાસ્ટ હી સેડ દેટ ઇફ યુ want to meet me jo tame ishwar ne jova mangta ho to leave your meditations and all things of worshiping to tamara je meditation che je ishwar ne pujvana samano che badhai ne chodi do do your work by toil and you will
फाइंड मी नेक्स्ट टू यू। तो तमारा जेटलो पण कर्म छे एने तमे सखत परिश्रम थी करो, पूरी मेहनत थी करो, पूरी ईमानदारी थी करो, तमे मने तमारी साथे ज पामशो। बिकॉज गॉड ऑलवेज लव्स डूअर्स, डूअर्स नो मतलब थशे करता, कर्म करनार। ओके, कर्म करनार डजंट। ओके, गॉड ऑल्सो लव्स डूअर्स नॉट अ वॉचर। वॉचर એટલે માત્ર જોનાર, પ્રેક્ષક આપણે જેને કહીએ, કે ઈશ્વર જે છે એને પણ જે કર્મ કરતા હોય એ લોકો જ ગમે છે, જે માત્ર જોવા માટે કરીને શાંતિથી બેઠા રહે એવા લોકોને ઈશ્વર ક્યારેય નથી મળતો। સો વોટ ઇફ યોર ક્લોથ્સ બિકમ્સ ડર્ટી બાય સોઇન, ઇટ્સ ઓકે, આઈ વિલ ઓલવેઝ બી વિથ યુ ઇન અ હોટ સન એન્ડ હેવી રેન, ઓલ આઈ વોન્ટ ઇઝ ટ્રુ લવ એન્ડ ફેઇથ। આ ગોડ માટે કરીને લખેલું છે, તો એના માટે કહેલું છે ટાગોરે કે તો શું થઈ ગયું, જો તમે મહેનત કરશો તમારા કપડાં ગંદા થઈ જશે તો શું થઈ ગયું, પણ ઈશ્વર જે છે એ હંમેશા તમારા તડકા માટે, સખત તડકામાં અને હેવી રેનફોલમાં પણ તમારી સાથે ઊભો રહેશે, કારણ કે એને માત્ર આપણો ફેથની જરૂર છે, આપણે જે બધી વસ્તુ ઓફર કરીએ છીએ એની ઈશ્વરને કોઈ જરૂર નથી। સો આઈ હોપ યુ લાઈક ધીસ વિડીયો એટ લાસ્ટ, થેન્ક યુ સો મચ, મે ગોડ બ્લેસ યુ ઓલ, ધન્યવાદ, બાય બાય, ટેક કેર।